આપણે એક આ વર્લપૂલના ફ્રીજમાં કમ્પ્લેનમાં આવ્યો બરાબર. આમાંથી જ કુલિંગ નથી આવતું તો આપણે ચેક કરશું. હા ચાલો કન્ટિન્યુટી પહેલાં તો બતાવે જ કે નહીં. કન્ટિન્યુટી બતાવતી નથી બરાબર. એટલે આપણે જોઈશું પાવર કે પિનમાં વાયરમાં તો કંઈ વાંધો નથી ને. ઓકે આ બતાવે છે બીજું આ કમ્પ્લીટ છે. વાયરમાં તો કંઈ તકલીફ નથી કે પિનમાં કંઈ તકલીફ નથી. આપણે જો ટાઈમર રિફ્રેશ ઉપર બંધ છે કે નહીં. ટાઈમર છે ડિફ્રોસ ઉપર બંધ છે બરાબર. ટાઈમર ડિફ્રોસ ઉપર બંધ છે એટલે ડાયરેક્ટ આપણે જવાનું ઉપર ફ્રીઝર બોક્સમાં જોવાનું. અહીંયા આપણે હીટર, બાયમેટાલિક ને ફ્યુઝ 3 વસ્તુ આવે. કદાચ એમાંથી પાવર ન હોય તો એટલે ટાઈમર ડિફ્રોસ ઉપર બંધ હોય. એટલે આપણે જોશું હીટર. હીટર ચેક કરશું હીટરની કન્ટિન્યુટી. હીટર બરાબર બતાવે છે. જોઈએ તો મીટર પર હીટર તો ચાલુ છે. જોશું આપણે ફ્યુઝ કે ફ્યુઝની કન્ટિન્યુટી બતાવે છે કે નહીં. ફ્યુઝની કન્ટિન્યુ બતાવે એટલે ટાઈમરમાં પાવર મળે નહીં, એટલે ટાઈમર ડિફ્રોસ ઉપર બહાર ન નીકળે. આ બતાવતું નથી. હવે આપણે આમાં નવો ફ્યુઝ નાખી દઈશું. જો પહેલાં આપણે ફ્યુઝ ચેક કરીશું કે કન્ટિન્યુટી બતાવે છે કે નહીં આની. ઓકે આ ચાલુ છે બરાબર. આપણે નવો નાખી દઈશું. ફ્રીજનો આમાં પ્રોબ્લેમ છે એના વિશે ટાઈમરમાં સપ્લાય નથી આવતી એટલે ટાઈમર ફરતું નથી. ઓકે આ ફ્યુઝ આપણે નાખી દીધું. ફ્રીજ ચાલુ કરીએ. ફ્રીજ ચાલુ કરી આ ટાઈમર ફરે કે નહીં. હજી ટાઈમર ફરતું નથી બરાબર. એટલે ફ્યુઝ બાયમેટાલિક બદલાવશું હવે. આપણે બાયમેટલ ચેન્જ કરી હવે પાછું ચાલુ કરીએ. ટાઈમર ફરે ઓકે બરાબર. બાયમેટાલિકના હિસાબે ફ્યુઝ ઉડી ગયો હતો. બાયમેટાલિક શોર્ટ હોય એના હિસાબે ફ્યુઝ ઉડી જાય એના માટે આ ટાઈમર ફરે નહીં. અત્યારે આપણે 15 મિનિટમાં ફ્રીજ ઓપરેટ થશે, ડિફ્રોસમાંથી બહાર નીકળશે એટલે આપણું ફ્રીજ કમ્પ્લીટ.